શ્રાદ્ધ માટે મિનિટોમાં નવી રીતે દૂધપાક બનાવવા માટે આપણે કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ ચૂક્યું છે તો આની અંદર અડધા કપ જેટલું આપણે દૂધ નાખીશું. તો અહીં કાચું અથવા ગરમ કરેલું કોઈ પણ નાખી શકો છો. હવે બંને વસ્તુ તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈ ચૂકી છે. તો આ સમયે આપણે 22 ગ્રામ જેટલો દૂધનો પાવડર નાખીશું. તો જે 10 રૂપિયાનું સેચેટ આવે છે મિલ્ક પાવડરનો એ આપણે યુઝ કર્યો છે. સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. તો ધીરે ધીરે તમે જોશો ને તો આ મિશ્રણ ઘાટું થતું જશે. તો હવે આ સમયે આપણે આની અંદર 10 કાજુના ટુકડાનો ભૂકો નાખીશું. મિલ્ક પાવડર અને કાજુનો ભૂકો નાખવાથી દૂધપાક આપણો જે છે એકદમ ક્રીમી બને છે, મલાઈદાર બને છે. તો તમે જોયું ને થોડી જ વારમાં આ મિશ્રણ ઘાટું થઈ ચૂક્યું છે. તો હવે આ સમયે આની અંદર આપણે 1 લીટર જેટલું દૂધ નાખીશું. તો અહીં મેં પેકેટવાળું દૂધનો ઉપયોગ કર્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આને પકાવીશું. તો ધીરે ધીરે તમે જોશો ને સાઈડમાં મલાઈ ચોંટતી રહેશે. તો એને આપણે આવી રીતે કાઢતા જવાનું છે અને જે કાજુનો ભૂકાવાળા ગાંઠાઓ છે એને ચમચાની મદદથી આવી રીતે દબાવીને ફોડતા જવાનું છે. ધીરે ધીરે જેમ દૂધ ઉકળશે તેમ તેમ આ જે ગાંઠાઓ છે એ પીગળવા માંડશે. પણ જે મોટા ગાંઠાઓ રહી જાય એને ચમચાની મદદથી આવી રીતે ફોડી લેવા. તો તમે જોઈ શકો છો લગભગ ગાંઠાઓ જે છે એ આવી રીતે ચમચાની મદદથી ચલાવતા જ ભાંગી ચૂક્યા છે અને મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ચૂક્યું છે. હવે જે સાઈડમાં જે આવી રીતે મલાઈ ચોંટે છે એને આપણે કાઢી લેવાની છે. હવે જ્યાં સુધી દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે એક વાટકીમાં 3 ટેબલસ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે, જેને ધોઈને આપણે કુકરમાં શિફ્ટ કરી લીધું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી નાખીશું. મારી પાસે ઘરમાં નાની વાટકી હતી તો એમાં ચોખા નાખતા એ 1 વાટકી જેટલું થાય છે. તો જો ચમચીની મદદથી લઈએ તો મોટી ચમચી 4 થી 5 ચમચી જેટલું આપણે દૂધ નાખ્યું છે અને 8 થી 10 ચમચી જેટલું આપણે પાણી નાખ્યું છે. હવે આની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખીશું, જેથી ભાત મોડા ન રંધાય, અને 4 થી 5 કેસરના તાંતણાને નાખી દઈશું, જેથી કલર ખૂબ જ સરસ આવે, સાથે સાથે સુગંધ પણ ખૂબ જ સરસ આવે. ઢાંકણ ઢાંકીને 6 થી 7 વિસલ મારી લેવાની છે. બીજી તરફ તમે જોઈ શકો છો કે દૂધ આપણું ઉકળી ચૂક્યું છે. ભાતની ક્વોન્ટિટી ઓછી છે એટલા માટે આપણે 6 થી 7 વિસલ વગાડવી ખૂબ જ જરૂરી છે. હવે જે સાઈડમાં આવી રીતે મલાઈ જામે છે એને આપણે નીકાળતા જવાનું છે. આ સમયે સ્વાદ માટે આપણે 1/2 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર, અડધા કપ જેટલી ખાંડ નાખીશું. મને અહીં ઘડ્યો દૂધપાક પસંદ છે. જો તમે ઈચ્છો તો 1/4 કપ પ્લસ 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ પણ નાખી શકો છો. હવે કલર માટે 4 થી 5 કેસરના તાંતણા નાખ્યા છે. ડ્રાયફ્રૂટમાં આપણે ચારોળીનો ઉપયોગ કરી રહ્યા છીએ તો 2 ટેબલસ્પૂન જેટલી ચારોળી નાખી છે. તમે ઈચ્છો તો કાજુ બદામની કતરણ પણ નાખી શકો છો. સારી રીતે બધું મિક્સ કરી લેશું. 2 મિનિટ પછી ઉકાળ્યા બાદ તમે જોશો ને તો આ મિશ્રણ થોડું ઘાટું થઈ ચૂક્યું હશે. તો આ સમયે થોડુંક જાયફળનો પાવડર આવી રીતે ખમણીની મદદથી ખમણીને નાખીશું. આનાથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે બીજી તરફ આપણું કુકરની 6 થી 7 વિસલ વાગી ચૂકી છે તો એની હવા આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ મજાના ભાત આપણા રંધાઈ ચૂક્યા છે. ચોખા બિલકુલ પણ પાણી કે દૂધનું પ્રમાણ નથી. તો હવે આ ચોખાને આપણે દૂધમાં નાખી દઈશું. તો આવી રીતે તમે જોશો ને તો બિલકુલ પણ ચોખાને ઉકાળવાની વાર નથી લાગતી. અને હવે ચોખા નાખ્યા બાદ આપણે 3 મિનિટ સુધી ઉકાળી લેશું. તો જોયું ને કેટલું સહેલું છે દૂધપાક બનાવવાનું. સારી રીતે ચોખા મિક્સ થઈ ચૂક્યા છે અને ચોખાનો દાણો તોડીને પણ હું તમને બતાવી દઈશ કે ચોખા એકદમ ચડી ચૂક્યા છે આપણા. હવે 2 મિનિટ સુધી આપણે ઉકાળી લેશું. તો ચોખા નાખ્યા બાદ આપણે 2 મિનિટ સુધી એને પકવી લેવું, જેથી ચોખા અને દૂધ એકરસ થઈ જાય. હવે આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. આ ઠંડુ થયા બાદ વધારે ઘટ થાય છે. તો અહીં આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લેશું. છેલ્લે એના ઉપર આપણે ગાર્નિશિંગ માટે પિસ્તા અને કેસરના તાંતણાનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ દૂધપાકને ઠંડો કરીને ફ્રીજમાં 1 થી 2 કલાક માટે ઠંડો પાડીને પછી સર્વ કરો. ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી શ્રાદ્ધ માટે કોઈપણ ઝંઝટ વગર, વધારે ઉકાળ્યા વગર દૂધને ફટાફટ બની જતો દૂધપાક.